નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી ગ્રુપ થિયરીના વિડીયોની અંદર આપણે ગ્રુપ થિયરીમાં યુઝફુલ એવી કેટલીક ટર્મ્સ, ડેફિનેશન એવા કેટલાક પોઈન્ટ્સ અભ્યાસ કર્યો. હવે પછીના વિડીયોની અંદર આપણે એપ્લિકેશન ઓફ ગ્રુપ થિયરી શીખવાના છીએ. આજના વિડીયોની અંદર એપ્લિકેશન ઓફ ગ્રુપ થિયરી ફોર ધી મોલિક્યુલર વાઇબ્રેશન એન્ડ ઇન્ટરપ્રિટેશન ઓફ ધ IR and Raman કેવી રીતે કરવું એ આજે આપણે શીખવાના છીએ. ઘણા બધા એક્ઝામ્પલમાંથી થોડાક એક્ઝામ્પલ આપણે દ્વારા શીખીશું અને એનો બરાબર અભ્યાસ આપણે સૌ પ્રથમ નોર્મલ મોડ્સ ઓફ મોલેક્યુલ્સ એટલે શું એ આપણે બરાબર સમજી લઈશું અને કેવી રીતે આપણે ડિફાઇન કરીએ. સૌ પ્રથમ motion of the atom in the molecules. There are three type of atom in the molecules. One is translation, સ્થાનાંતરીય, rotational, ભ્રમણીય અને vibrational. આ ત્રણ પ્રકારના મોશન્સ એટમના હોય છે. આ વાઇબ્રેશનમાં સ્ટ્રેચિંગ એન્ડ બેન્ડિંગ એ પ્રકારના મોશનના કારણે આપણે IR and Raman સમજી શકીએ છીએ. યાદ રહે ધ ટોટલ નંબર ઓફ મોડ્સ, જેને આપણે ડિગ્રી ઓફ ફ્રીડમ તરીકે ઓળખીએ છીએ, અને ઇન્ટરપ્રિટેશન સિમ્બોલ દ્વારા gamma 3n, where the gamma 3n is gamma t plus gamma r plus gamma vibration. Translation, rotational and vibrational ટોટલ જે મોડ આવે એને આપણે gamma 3n એ નંબર ઓફ ટોટલ મોડ્સ કહીએ. gamma 3n 3n જેટલું હોય છે, જેમાં n is the number of atom in the molecule. કોઈ પણ મોલેક્યુલ્સની અંદર એટમની સંખ્યા 3 વડે મલ્ટીપ્લાય કરીએ એમાં 3n ટોટલ નંબર ઓફ મોડ આપે. તો અહીંયા એક ટેબલ વેરી સિમ્પલ યાદ રાખવામાં આવ્યું છે. there are two type of molecules, linear and non-linear. તો લિનિયર માટે ટ્રાન્સલેશન, મોશન, એ જ રીતે નોન લિનિયર માટે પણ હોય છે. રોટેશનલ મોશન, જેને gamma r તરીકે આપણે દર્શાવીએ છીએ લિનિયર માટે અને નોન લિનિયર માટે. વાઇબ્રેશનલ મોડમાં સ્ટ્રેચિંગ અને બેન્ડિંગ, ટોટલ વાઇબ્રેશનલ સ્ટ્રેચિંગ મોડ n-1, યાદ રહે n is equal to number of atom in the molecule. સ્ટ્રેચિંગમાં માટે લિનિયર અને નોન લિનિયરમાં સ્ટ્રેચિંગ મોડ n-1 હોય છે, જ્યારે બેન્ડિંગ મોડ લિનિયર માટે 2n-4, નોન લિનિયર 5. Therefore the total number of vibrational mode the molecules for the linear molecules n-5 and for the non-linear molecules n-6. તો આ ખૂબ જ અગત્યનું ટેબલ છે. તો ફટાફટ કોઈ પણ મોલેક્યુલ્સ માટે કોઈ પણ પ્રકારના મોડ્સ, ટ્રાન્સલેશન, રોટેશનલ, સ્વિચિંગ, બેન્ડિંગ, વાઇબ્રેશનલ, ટોટલ મોડ્સ આપણે શોધીએ છીએ. There are two convenient method for the determine the normal modes of normal mode નક્કી કરવા માટેની બે કન્વીનિયન્ટ મેથડ કરીશું. જેમાં ફર્સ્ટ છે કાર્ટેશિયન કોઓર્ડિનેટ્સ મેથડ એન્ડ ઇન્ટરનલ કોઓર્ડિનેટ્સ મેથડ. તો કાર્ટેશિયન કોઓર્ડિનેટ્સ મેથડમાં જે 5 સ્ટેપ છે એ આપણે 5 સ્ટેપ કરીશું. ફર્સ્ટ ઓફ ઓલ, to assign the geometry of molecules, point group, order of the group H and the class of the group. After then, the determine of the gamma T translation and gamma 3 and total. Then after calculate the total number of modes using the standard reduction formula. After then, find the gamma T and gamma R for the character table. Last one, calculate the number of vibrational mode in the molecules. After then, internal coordinates method. Using this method, the first step is consideration of bond vector
bond angle vector in the molecule. Then after work out the symmetry operation on the molecules in the terms of bond vectors and bond angle vector. Determine the character of gamma stretching and gamma bending and number of modes calculating by the standard reduction formula. Last one is assigned to the vibrational modes, statistical framework, and determine the IR and Raman activity. So this method deals how the symmetry of normal modes arising and their IR and Raman spectral. સૌ પ્રથમ આપણે H2O મોલેક્યુલ્સનું એક્ઝામ્પલ લઈશું. H2O મોલેક્યુલ્સ એક્ઝામ્પલમાં બંને મેથડ કાર્ટેશિયન કોઓર્ડિનેટ્સ મેથડ અને ઇન્ટરનલ્સ કોઓર્ડિનેટ ઉપયોગ કરી IR એન્ડ રામન સ્પેક્ટ્રલ સ્ટડી. તો H2O મોલેક્યુલ્સ બસ એનું પોઈન્ટ ગ્રુપ સ્ટ્રક્ચરમાં રહેલા સિમેટ્રી એલિમેન્ટ એ આપણે અહીંયા લખીશું. So the point group of H2O is C2b. There are four symmetry elements: E, C2Z, sigma XY, and sigma. In the molecule, there is C2Z, sigma XZ, and sigma YZ is the molecular containing the hydrogen and sigma Y and sigma. The number of atoms present in the H2O molecules is 2 hydrogen and 1. Order of the group, there are 4 symmetry elements and therefore the order of group H is equal to 4. Here the order of group and the class of the group is same. So number of symmetry element 4, order of the group 4, class of the group 4, and modes in the molecules of freedom. The juda juda prakarna mode જોઈએ. H2O is the non-linear, and in the H2O molecule non-linear, there are total number of mode is 3n. Therefore, 3 atom n is equal to number of atoms by 3 is equal to. Translation mode is 3. Rotational mode is also 3. Vibrational mode, stretching mode n minus 1, 3 minus 1. And bending mode 2n minus 5, 2 into 3 minus 5, that means 1, and the total number of vibrational mode is 3n minus 6. Here stretching and bending plus 1 is 3. Total number of mode is equal to 3 plus 3 plus 3. Total. આવી રીતે આપણે ટોટલ મોડ્સ અસાઇન કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે ગેમા 3n રિપ્રેઝન્ટેશન કરીશું ટોટલ નંબર ઓફ મોડ્સ. આ માટે અગાઉના વિડીયોમાં આપણે શીખ્યા હતા એવી જ રીતે સૌ પ્રથમ H2O મોલેક્યુલ CTV પોઈન્ટ ગ્રુપ માટે સિમેટ્રી એલિમેન્ટ લખીશું. ત્યાર પછી ગેમા ટ્રાન્સલેશન વેક્ટરને આધારે આપણે આ કેરેક્ટર્સ બધાના લખીશું. આપણને સૌને ખ્યાલ છે the character of E symmetry element is 3, for sigma character of 1, and for Cn 2 cos theta plus 1. Here theta is equal to 180 because 2 is present. So 2 cos 180 plus 1. Cos 180 equal to minus 1. And therefore minus 2 plus 1. So the character of C2 element is minus. So pratham આપણે character of all element અહીંયા લખેલા છે. ત્યાર પછી બધા સિમેટ્રી એલિમેન્ટને કોરિલેટેડ આપણે સિમેટ્રી ઓપરેશન કરીશું અને એમાંથી NUSA નંબર ઓફ અનશિફ્ટ એટમ એની સંખ્યા આપણે અહીંયા લઈશું. તો સૌ આપણી પાસે 3 એટમ છે. સૌ પ્રથમ મોલેક્યુલ્સ ઉપર આપણે C2 ઓપરેશન કરીશું. તો
એની અંદર બંને હાઇડ્રોજન એની પોઝિશન H2 ચેન્જ કરશે, આથી માત્ર ઓક્સિજન એટલું અનશિફ્ટ રહે છે, આથી એના માટે આપણે 1 ઓપરેશન E કરીશું તો E is nothing doing identity operation. There are 3 atoms are unshifted. Here we can take 3 xy કરીશું, સિગ્મા XY આપણે કરીશું તો એમાં બંને હાઇડ્રોજન સિગ્મા XY બંને હાઇડ્રોજન એકબીજામાં રિફ્લેક્ટ થશે, ઓક્સિજન રિફ્લેક્શન થશે નહીં, એટલે અનશિફ્ટ એટમ નંબર ઓફ 1. સિગ્મા YZ મોલેક્યુલર પ્લેન છે, એમાં પણ 3 એટમ અનશિફ્ટ રહેશે. તો આવી રીતે NuSA ગણીશું. ત્યાર પછી ગેમા 3n માટે ગેમા T મલ્ટીપ્લાય NuSA 3 into 3 9 -1 into 1 -1 1 into 1 1 1 into 3. તો આપણી પાસે ગેમા 3n 9 -1 1 and 3 એ આપણને પ્રાપ્ત. તો અહીંયા નંબર ઓફ મોડ્સ આપણે કેલ્ક્યુલેટ કરેલા છે. તો નંબર ઓફ મોડ્સ એ કેવી રીતે કેલ્ક્યુલેશન કરી શકીએ, એના માટે સ્ટાન્ડર્ડ રિડક્શન ફોર્મ્યુલા જે આપણે યુઝ કરીએ છીએ. અહીંયા ગેમા ટી માટે પણ કેલ્ક્યુલેટ એ આપણે જરૂર નથી, પરંતુ ગેમા 3n માટે ટોટલ નંબર ઓફ IRS એ આપણે કેલ્ક્યુલેટ કરવાના છે, જે સ્ટાન્ડર્ડ રિડક્શન ફોર્મ્યુલાનો ઉપયોગથી આપણે કેલ્ક્યુલેટ. તો H2O મોલેક્યુલ્સ માટે ગેમા 3n આપણી પાસે 9 -1 1 and using this the standard reduction formula and the character table, we know that about in the standard reduction formula where H is the order of the group, there is 4 and R the coefficient of the symmetry element, the point group, that means number of element in the class. એટલે કે એના માટે આપણે જે સિમેટ્રી એલિમેન્ટ હોય એનો સહગુણાંક છે. ત્યાર પછી IR ઇરિડ્યુસિબલ રિપ્રેઝન્ટેશનનું કેરેક્ટર, જેનું આપણે રિડક્શન કરવાનું છે, અને RR એટલે રિડ્યુસિબલ રિપ્રેઝન્ટેશન, જે આપણે કેરેક્ટરમાંથી દરેક મોડ્સ માટે. તો સૌ પ્રથમ આપણી પાસે there are 4 modes A1 A2 B1 and B. There are 4 IRS the character table. ચારે ચારની આપણે કેટલા નંબર ઓફ મોડ છે એ આપણે શોધીશું. નંબર ઓફ A1 there 1/h 1/4, અને ત્યાર પછી આપણે સૌ પ્રથમ એ જ રીતે A2 માટે, B1 માટે, B2 માટે બધાના નંબર શોધવા માટે સૌ પ્રથમ ઇક્વેશન આપણે લખીશું. સરળતા રહે એના માટે સૌ પ્રથમ જે સમાન છે એ પહેલાં આપણે લખી દઈશું. 1/4 1/4 1/4 ત્યાં આપણે જોઈ શકીએ છીએ 1 into 9. તો આપણે જે ગેમા 3n નું રિડક્શન કરવાનું છે તેમાં સિમેટ્રી એલિમેન્ટના બધાના સહગુણાંક 1 1 છે. તો એ સહગુણાંક અને જે RRS છે એ આપણે અહીંયાથી લઈશું. એટલે 1 into 9 1 into -1 1 into 1 and 1 into અહીંયા આપણે મૂકી દીધેલા છે. બધા જ માટે બધા જ ઇક્વેશનમાં આપણે આવી રીતે લઈશું. ત્યાર પછી ઇરિડ્યુસિબલ રિપ્રેઝન્ટેશન જે આપણે કેરેક્ટર ટેબલમાંથી લેવાના છે, જેમાં A1 માટે બધા માટે 1 1 1 1. Here we can take 1, અને ત્યાર પછી આપણે સાદું રૂપ આપીશું તો આપણને A1 પ્રાપ્ત થશે. એ જ રીતે A2 માટે અહીંયા આપણે જોઈએ તો 1 1 -1 -1 1 -1. એના માટે આપણને મળે છે નંબર ઓફ A2 1. એ જ રીતે B1 માટે આપણે લખી શકીએ 1 -1 1 -1. Therefore number of B1 is equal to 2. B1 B2 is equal to 1 -1 -1. માટે આપણને નંબર ઓફ B2 મળશે. There are total number of IRS is 3A1
1a2, 1 and b2. Here we can take gamma 3 and IRS. મિત્રો અગાઉના વિડીયોની અંદર અંડર રિડક્શન ફોર્મ્યુલાનો ઉપયોગ કેવી રીતે કરેલો એ પણ આપણે ત્યાર પછી આપણે મિત્રો ગેમા ટી ટ્રાન્સલેશન મોડ્સ અને રોટેશનલ મોડ ગેમા આર આ કેલ્ક્યુલેટ કરવાના છે. And this is taken from the character table. Character table માં gamma t ના મોડ્સ આપણે લખીશું using the x y z symbol in the 1 2 and third column. થર્ડ કોલમની અંદર આપણને એક્સ વાય ઝેડ સિમ્બોલ જે આપેલા હોય એના સામેના જે આઈઆર મોડ્સ હોય એ આપણે લખીશું. તો અહીંયા એક્સની સામે આપણને B1, વાયની સામે બી, ઝેડની સામે 1. Here is A1 B1 plus A1 B1 plus there are 3 translation in H2O molecules. Gamma R using the Rx, Ry and Rz symbol. The third column here is Rx ની સામે છે. Here is B2 Ry ની સામે 1, Rz ની સામે છે A2 B1 plus B2. A2 plus B1 plus B2. There are 3 rotational modes present in the H2O molecule. Gamma T and gamma R આપણે અહીંયા લઈશું. We know that about the gamma 3n is gamma T plus gamma R plus gamma Y vibrational. So therefore, the gamma vibrational is gamma 3n minus gamma T a gamma. તો આપણી પાસે gamma 3n છે. gamma 3n અગાઉ જે આપણે શોધ્યા એમ A1 plus A2 plus 2B1 plus 3B2 એમાંથી આપણે gamma T અને gamma R જે અહીંયા શોધ્યા છે બંનેનું A1 B1 B2 plus A2 B1 B2 જે gamma T અને gamma R છે આ મોડ્સ આપણે બાદબાકી કરીશું તો આપણને આ વાઇબ્રેશન 2A1 plus B2 આપણને here the gamma vibrational modes is A1 plus there are 3 modes 2A1 and ત્યાર પછી મિત્રો આપણે સેકન્ડ મેથડ ઇન્ટરનલ કોઓર્ડિનેટ્સ મેથડનો ઉપયોગ કરીશું જેમાં સૌપ્રથમ we can take bond vector and bond angle vector in the molecules. In H2O molecules, number of bond vector OH is bond and the bond vector OH bond vector is R1 and other one OH bond vector is R2. There are 2 bond vector in the H2O molecule and the bond angle vector here HOH, one bond angle, and we can take the alpha bond angle vector. So there are total number of internal coordinates 2 bond vector and 1 bond angle vector. Total number of bond vector is 3. After then, the work out the symmetry operation according to the symmetry element in the terms of internal modes, and we can determine the character of the point group. First of all, we are going in the C2V point group. There are 1, 2, 3, 4. 4 symmetry element E, C2, sigma XY and sigma YZ. First, we take the stretching modes. Stretching vector નો આપણે ઉપયોગ કરીશું R1 અને R2. Gamma R1 અને gamma R2 બંને એક સાથે લઈશું. There are 2 stretching modes. Stretching mode ના આપણે સૌપ્રથમ ઓપરેશન E કરીશું. તો મોલેક્યુલમાં E ઓપરેશન આપણે કરીએ તો there are 2 stretching mode. Nothing change in the 2 stretching mode. એના માટે આપણે 2 લખીએ. મિત્રો ખાસ યાદ રહે when the position of vector is changed, કોઈપણ વેક્ટરની પોઝિશન ચેન્જ થાય then the character is 0. તો પોઝિશન બદલાય તો એના માટે આપણે એક વેક્ટર માટે 0 મૂકીએ. When the change of direction of the vector then character is -1. After operation કોઈપણ વેક્ટરની દિશા બદલાય ડિરેક્શન એનું ચેન્જ થાય એના માટે આપણે -1 કેરેક્ટર મૂકીએ. And when the nothing change in the position and direction
જો કોઈ પણ વેક્ટરની પોઝિશન અને ડિરેક્શન ચેન્જ ના થાય એના માટે આપણે 1 આનો ઉપયોગ કરી આપણે અહીંયા જોઈએ તો there are two bond vector r1 and r2. તો ઓપરેશન કરીએ, બંનેમાં કોઈ પણ પ્રકારનું ચેન્જ થતું નથી, બંને માટે 1 1 એટલે 1 પ્લસ 1 લખીશું. C2 ઓપરેશન કરીશું તો આપણને ખ્યાલ છે C2 રોટેશનલ એક્સિસ આવી રીતે આવેલી હોય અને જ્યારે આપણે C2Z રોટેશન 180 ડિગ્રી સુધી કરીશું તો H1 અને H2 ની પોઝિશન બદલાશે અને એ જ રીતે R1 અને R2 બંનેની પોઝિશન ચેન્જ થશે. એટલે બંનેની પોઝિશન જ્યારે ચેન્જ થાય ત્યારે આપણે એના માટે 0 મૂકીએ, 0 પ્લસ 0. then same sigma xy plane of molecules ડિવાઈડ કરે છે બંને હાઇડ્રોજનને, સિગ્મા એક્સ વાય. તો એની અંદર પણ એ બંને R1 અને R2 બંનેની પોઝિશન ચેન્જ થશે, અહીંયા 0 લખીએ છીએ. and we know that about sigma yz is the molecular plane, there is nothing change in the R1, એની પોઝિશન ચેન્જ થતી નથી, એની ડિરેક્શન પણ ચેન્જ થતી નથી. એના માટે એક વેક્ટર માટે આપણે 1 મૂકીએ, આપણે બંને વેક્ટર સાથે લીધા છે. then we take the two character for the R1 and એવી જ રીતે આપણી પાસે એક બોન્ડ એંગલ વેક્ટર છે ને આપણે આલ્ફા તરીકે લીધું, એના માટે પણ સેમ સિમેટ્રી એલિમેન્ટ માટે આપણે ઓપરેશન કરીશું. તો બોન્ડ એંગલમાં પોઝિશન ચેન્જ થાય તો 0, ડિરેક્શન ચેન્જ થાય તો -1 અને પોઝિશન અને ડિરેક્શન કોઈ પણ ચેન્જ ના થાય એના માટે આપણે 1 મૂકીએ. સૌપ્રથમ આઈડેન્ટિટી માટે બોન્ડ એંગલ વેક્ટર નથિંગ ચેન્જ 1 C2 આપણે કરીશું તો H1 H2 પોઝિશન બદલશે, R1 R2 પોઝિશન બદલશે, પરંતુ જે બોન્ડ એંગલ વેક્ટર છે એ બોન્ડ એંગલ વેક્ટરમાં કંઈ ચેન્જ થશે એના માટે પણ આપણે 1 મૂકીશું. YZ માટે nothing change, તો બધા માટે કેરેક્ટર 1 1. therefore the total vibrational mode can take the addition of the gamma stretching and gamma bending character. 2 plus 1 here 3, 0 plus 1 1, 0 plus 1 1, 2 plus 1. This is called the gamma vibrational. તો gamma vibrational, gamma stretching and gamma bending બધા માટે IRS નંબર ઓફ મોડ્સ નક્કી કરવા માટે આપણને ખ્યાલ છે આપણે સ્ટાન્ડર્ડ રિડક્શન ફોર્મ્યુલાનો ઉપયોગ કરીએ છીએ. તો આ ત્રણે માટે આપણે સ્ટાન્ડર્ડ રિડક્શન ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. સ્ટાન્ડર્ડ રિડક્શન ફોર્મ્યુલાનો ઉપયોગ સ્ટ્રેચિંગ મોડ અને બેન્ડિંગ મોડ આ બંને આપણે કેલ્ક્યુલેટ કરીએ અને બંનેનો સરવાળો કરીશું તો એ આપણને ગેમા વાઇબ્રેશન મોડ મળશે. તો આ ગેમા વાઇબ્રેશન મોડ એ અગાઉ આપણે 2A1B2 આપણે લખ્યા છે તો એના જેટલા અહીંયા, પરંતુ સ્ટ્રેચિંગ અને બેન્ડિંગ માટે આપણે સ્ટાન્ડર્ડ રિડક્શન ફોર્મ્યુલાનો ઉપયોગ કરી અને IRS શોધી લઈશું. તો અહીંયા આપણને સ્ટ્રેચિંગ માટે 2 IRS સ્ટ્રેચિંગ મોડ્સ આપણને 2 મળે છે A1 પ્લસ B2, અને બેન્ડિંગ મોડ આપણને 1 મળે છે A1. whereas the total number of vibrational mode is 2A1 plus B3. આવી રીતે સ્ટ્રેચિંગ એન્ડ બેન્ડિંગ મોડ્સ આપણે શોધી શકીએ છીએ. ત્યાર પછી સ્કેલેટલ ફ્રેમવર્ક આપણે જોઈશું, એસાઇનમેન્ટ ઓફ ધ નોર્મલ વાઇબ્રેશનલ મોડ્સ. એના માટે આપણી પાસે 3 વાઇબ્રેશનલ મોડ આવે છે A1, B2 એન્ડ A1. માંથી સ્ટ્રેચિંગ મોડ તરીકે A1 પ્લસ B2 અને બેન્ડિંગ મોડ તરીકે A1 જે આપણને, તો એનું એસાઇનમેન્ટ આપણે અહીંયા જોઈએ તો સ્ટ્રેચિંગ, સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ અને અનસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ બંને આપણને H2O મોલિક્યુલ્સની અંદર જોવા મળે. હિયર ઇઝ ઓક્સિજન એન્ડ બોથ હાઇડ્રોજન H1 H2. તો બંને બોન્ડ OH બોન્ડ બંને બોન્ડ એક સાથે મોટા થાય, એક સાથે નાના થાય. ધીસ ઇઝ ધ સ્ટ્રેચિંગ સિમેટ્રિકલ મોડ્સ. એ જ રીતે એક OH બંધ મોટો થાય એ જ વખતે
અંતરે એક OH બંધ નાનો થાય એને આપણે અનસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ. એના માટે અનસિમેટ્રિકલ માટે આપણે P2 દર્શાવીશું. A1 ઇઝ ઓલવેઝ સિમેટ્રિકલ, તો એના માટે આપણે સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ માટે આપણે A1 લખીશું અને અનસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ માટે B2 આપણે. ત્યાર પછી જે બેન્ડિંગ થાય છે, બેન્ડિંગમાં જે આપણે આલ્ફા બોન્ડ લીધો હતો એ આલ્ફા બોન્ડ એક સાથે બંને હાઇડ્રોજન ઉપરની તરફ, બંને હાઇડ્રોજન નીચેની તરફ, એક સાથે બંધ મોટો થાય, એક સાથે બંધ નાનો થાય, તો એને આપણે સિમેટ્રિકલ બેન્ડિંગ કરીશું. સિમેટ્રિકલ બેન્ડિંગ માટે આપણને મોડ્સ મળે છે A1. A1 ઇઝ સિમેટ્રિકલ એન્ડ 2 ઇઝ એન્ટીસિમેટ્રિકલ. આવી રીતે નોર્મલ મોડ્સ આપણે લખી શકીએ. ત્યાર પછી ઇન્ટરપ્રિટેશન ઓફ IR એન્ડ રામન એક્ટિવિટી આપણે નક્કી કરીશું. તો IR અને રામન એક્ટિવિટી નક્કી કરવા માટે કેરેક્ટર ટેબલની અંદર અગાઉ જોયું તો એમ XYZ જે સિમ્બોલ લખેલા હોય એની બરાબર સામે જે IRS આવતું હોય એ IRS IR એક્ટિવ છે એમ શકાય. તો આપણી પાસે 3 A1 B2 એન્ડ A1 એનું એસાઇનમેન્ટ આપણે કરીશું. તો અહીંયા A1 સ્ટ્રેચિંગ, સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ, B2 અનસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ એન્ડ A1 ઇઝ સિમેટ્રિકલ બેન્ડિંગ. તો એ IR એક્ટિવ છે કે નહીં, તો અહીંયા XYZ A1 ની સામે Z સિમ્બોલ આપણને આપેલ છે. ધીસ ઇઝ ઇન્ડિકેટ A1 ઇઝ IR એક્ટિવ. IR એક્ટિવેશન આપણે લખીશું. એ જ રીતે B2, B2 ની સામે પણ Y સિમ્બોલ છે. So this is also IR active, and other one is A1. Once again, A1 is also there, also IR. તો ત્રણે ત્રણ બોર્ડ છે, IR એક્ટિવ છે. એવી જ રીતે રામન એક્ટિવિટી નક્કી કરવા માટે આપણે p ઓર્બિટલના જે સિમ્બોલ છે એની સામેના બોર્ડ્સને આપણે ચેક કરીશું. તો A1 ની સામે પણ Z સ્ક્વેર, X સ્ક્વેર, Y સ્ક્વેર છે. એ જ રીતે 2 ની સામે પણ X સિમ્બોલ છે. એ ત્રણે ત્રણ જે આપણા બોર્ડ છે આફ્ટર દેન મિત્રો આપણને IR ફ્રીક્વન્સી આપેલી હોય V1, V2 એન્ડ V3 ને એને આપણે દરેક સ્ટ્રેચિંગ અને બેન્ડિંગ મોડ માટે કેવી રીતે ગોઠવીશું, તો એના માટે આપણે ખાસ યાદ રાખીશું કે જે આપણને IR ફ્રીક્વન્સી આપેલી હોય એમાં જેની ફ્રીક્વન્સી વધારે હોય એ સ્ટ્રેચિંગ અને જેની ઓછી હોય એ બેન્ડિંગ મોડ્સ છે. યાદ રાખીશું. Frequency of stretching is greater than frequency of bending mode. Frequency of unsymmetrical is greater than frequency of symmetrical, and new in the plane and out of plane, and double bond and single bond. ડબલ બોન્ડની આવૃત્તિ સિંગલ બોન્ડ કરતાં વધારે હોય છે. આપણી પાસે ત્રણ આવૃત્તિ છે, 1595 cm inverse, 3756 cm inverse and 3642 cm. ત્રણે ત્રણ ફ્રીક્વન્સીને આપણે સ્ટ્રેચિંગ અને બેન્ડિંગમાં આપણે મૂકીશું કે કઈ ફ્રીક્વન્સી કયા વાઇબ્રેશનલ મોડની છે એ આપણે દર્શાવવાનું છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા લઈશું. આપણી પાસે બે પ્રકારના વાઇબ્રેશનલ મોડ છે, બેન્ડિંગ અને સ્ટ્રેચિંગ. તો આપણને ખબર છે કે સ્ટ્રેચિંગની ફ્રીક્વન્સી સૌથી વધારે હોય બેન્ડિંગ કરતાં. અહીંયા આપણને જે ત્રણ ફ્રીક્વન્સી આપેલી છે એમાંથી સૌથી ઓછી જેની હશે, સૌથી ઓછી જે ફ્રીક્વન્સી છે બેન્ડિંગ મોડ્સની હશે. અહીંયા આપણી પાસે જે બેન્ડિંગ મોડ છે A1 સિમેટ્રિકલ બેન્ડિંગ, એની ફ્રીક્વન્સી આપણે સૌથી ઓછી અહીંયા દર્શાવી દઈશું 1595 cm. આફ્ટર દેન આપણી પાસે બે સ્ટ્રેચિંગ ફ્રીક્વન્સી છે. બંને સ્ટ્રેચિંગ ફ્રીક્વન્સી એમાંથી કોની વધારે કોની ઓછી, તો એ પણ આપણે અહીંયાથી નક્કી કરી શકીએ કે સિમેટ્રિકલ ફ્રીક્વન્સી કરતાં અનસિમેટ્રિકલની ફ્રીક્વન્સી વધારે હોય છે. તો આપણી પાસે જે સ્ટ્રેચિંગ છે એમાં A1 ઇઝ સિમેટ્રિકલ અને B2 ઇઝ અનસિમેટ્રિકલ. એ બંનેમાંથી જે વધુ હશે એ અનસિમેટ્રિકલ ફ્રીક્વન્સી હશે. એટલે કે B2 માટે આપણે 3756 વધારે ફ્રીક્વન્સી છે
ને આપણે E2 સ્ટ્રેચિંગ સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ માટે ને બાકી રહી તે ઓછી ફ્રીક્વન્સી જે છે એ 3642 એ આપણે E2 સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ વોલ્ટ માટે આવી રીતે IR રામન ફ્રીક્વન્સી અસાઇનમેન્ટ આપણે આપીશું. આવી રીતે ઘણા બધા એક્ઝામ્પલ મિત્રો આપણે અગાઉના વિડીયોમાં જોવાના છે. ખાસ બધાને વિનંતી છે, વિડીયોને લાઈક આપજો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી